नमस्कार समाचारों साथे हूं छु रोशनी। तो दांडीवाड़ा डेम माथी बनास नदी में पानी छोड़ता कांकरेजना नदी विस्तार ना लोगों ने सावचेत रहवा कराई अपील। बनासकाठा पालनपुर डेप्यूटी कलेक्टर एच के गढ़वी अने कांकरेज मामलतदार कांकरेज तालुका विकास अधिकारी द्वारा कांकरेज ने जनता ने कराई हतो अनुरोध। कांकरेज तालुका पंचायत कचेरी खाते तमाम अधिकारी साथे मीटिंग करी योजीने पालनपुर डेप्यूटी कलेक्टर अने कांकरेज मामलतदार कांकरेज तालुका विकास अधिकारी तालुका हेल्थ ऑफिसर अने नायब तालुका विकास अधिकारी अने आंकड़ा मददनीश खास करीने उपस्थित रह्या हता। जेमां कांकरेज तालुकामां आवेल बनास नदीना किनारे ग्राम्य विस्तारोना तमाम तलाटीओ अने सरपंचो अने वहीवटीदारोए लेखित तेमज मौखिक रीते सूचनाओ आपवामां आवी हती। जेमां सौथी अगत्यनी बाबत विशे वात करीए तो दांतीवाड़ा डेममांथी पाणी छोड़वामां आवशे અને ડીસા પંથકમાં થઈ કાંકરેજ તાલુકાની જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીમાં નીર આવતા ધરતીપુત્રો હરખાયા છે અને હવે જિલ્લા તંત્ર અને તાલુકા તંત્ર સજ્જ થઈને બનાસ નદીના કિનારે આવેલા ગ્રામ્ય વિસ્તારોના લોકોને પાણીમાં ન જવા માટે સૂચનાઓ આપવામાં આવી છે। જો કે હવે એક તરફ બનાસ નદીમાં સુજલામ સુફલામ કેનાલનું કામ ચાલુ હતું ત્યારે હવે સરકારને પણ નુકસાન થાય તો નવાય નહીં। સાથે સાથે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક સિહોરીથી પાટણ રોડ પર આવેલ બનાસ નદીના પુલનું કામ ચાલુ છે તો હવે એ પણ હાલમાં બંધ કરી દેવામાં આવ્યું છે અને હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ વધુ વરસાદ આવે અથવા તો વધુ પાણી આવશે તો ઉભરાઈ જશે અને કંબોઈ કોઝવે બંધ કરી શકાશે। તો તંત્ર માટે જિલ્લા અને તાલુકા તંત્ર દ્વારા લોકોને અપીલ કરીને ચેતવણી આપવામાં આવી છે। હું જિલ્લા પુરવઠા અધિકારી એચ કે ગઢવી બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં નોડલ અધિકારી તરીકે કામગીરી કરું છું। કાંકરેજ તાલુકાની તમામ જનતાને ખાસ અપીલ છે કે અત્યારે ચોમાસાની ઋતુ ચાલે છે, ભારે અને અતિભારે વરસાદની આગાહી થઈ રહી છે, તો બનાસ નદીમાં પણ પાણી આવે છે, તો જ્યાં જ્યાં નદીમાં પાણી આવે ત્યારે તમામ લોકો સાવચેતી રાખે, તમામ લોકો આનાથી જાગૃત રહે અને કોઈ જાનહાનિ ના થાય એ માટે કાર્યવાહી કરે એવી હું તમામને અપીલ કરું છું। રામજી રાયગોર સાથે લાઈવ 24 ન્યૂઝ બનાસકાંઠા।